समय सदाई पुरुक मोर माने। वृंदावन रम्य स्थान दिव्य चिंतामणि धाम रतन मंदिर मानो हारा। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माता जी। हरे कृष्ण दंडवत हरे प्रणाम। कृष्ण माताजी, दंडवत हरे प्रणाम। कृष्ण दंडवत प्रणाम। हरे આજે कृष्ण ક્લાસ माताजी। જ હરે કૃષ્ણ આજ સ્ટાર્ટ જ કરી દઈએ ક્લાસ, પછી લાસ્ટમાં એક જપ આપણે કરશું, બરાબર ને? સરસ, ચલો તો સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન મેંગલારુ કોલાઈ તરફથી. અને આજે આપણે મળી રહ્યા છીએ ભક્તિ સદાચારના ક્લાસમાં. તો સ્વાગત છે તમારું બધાનું. હેમાંગી હરિપ્રદા માતાજી, કલ્પેશ પરમાર પ્રભુ, વ્રજરાની વિનીતા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુ, શશી માતાજી, શીલા માતાજી અને ઉષા માતાજી, ખૂબ જ સ્વાગત છે. અને હજી પણ પાર્ટિસિપેટ જોડાઈ રહ્યા છે. સચિન પિત્રોડા પ્રભુ, ખૂબ ખૂબ સ્વાગત છે. થેન્ક્સ ફોર જોઈનિંગ. તો આપણે સ્ટાર્ટ કરીએ આજનું સેશન મંગલાચરણથી. ભગવાનને પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ અને આજનું સેશન છે એ સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं सदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्विताश्च हे कृष्ण करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते। तप्त कांचन गौरांगी राधे वृषभानुसुते वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशकारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। श्री श्री राधा गोविंद भगवान की जय, श्रील प्रभुपाद की जय, गुरु महाराज की जय, अनंत अनंत कोटि वैष्णव वृंद की जय। हरे कृष्णा माताजी। सर्वे ने। हरे कृष्ण હરે કૃષ્ણ. તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ, આપણે આચાર્ય પરંપરામાં આપણે જોતા હતા. અને આપણે આજે પ્રભુપાદ, આપણા જે છે એ શિક્ષા ગુરુ, આપણા બધા જ હતા. તો એવા હિઝ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ, એમના જીવન વિશે આજે આપણે જોવા જઈ રહ્યા છીએ. એમનું જીવન કેવું હતું. આખું મોટું પ્રભુપાદ લીલા અમૃત છે, પ્રભુપાદ જીવની. તો એ તો કેવડી મોટું પુસ્તક છે. અને એ આપણે 1 કલાકમાં કે 2 કલાકમાં એનું તાત્પર્ય નીકાળવું કે એના વિશે ડિસ્કસ કરવી, એ કેવું કહેવાય, એ દરિયામાંથી એક નાનકડું ટીપું. પણ આપણે કેવું, હજી શરૂઆત છે, પાપા પગલી કરીએ છીએ.
તો કાંઈ નથી જાણતા, એના બદલે થોડું ઘણું તો કંઈક જાણીએ. પછી જયારે આગળ આપણે દીક્ષા માટે આગળ વધશું, જયારે આપણે ભક્તિ શાસ્ત્રી કરીશું, તો ત્યારે આપણે એટલો ઉત્સાહ હશે, ત્યારે આપણે એટલા એડવાન્સ બની ગયા હશે, તો ત્યારે આપણે પ્રભુપાદ લીલામૃત છે કે પ્રભુપાદની જીવની છે એ આપણે વાંચી આપી તો આપણને ડિટેલમાં ખબર પડે. પણ અત્યારે આપણે આ લેવલ ઉપર આપણે શોર્ટમાં સરસ મજાની નામાનિષ્ઠા પ્રભુએ બનાવીને આપણને પીપીટી આપેલી છે, સરસ મજાની એમને પ્રેમ કરેલું છે પ્રભુપાદના જીવન વિશે, તો એ આપણે આજે જોવાના છીએ. તો પ્રભુપાદ છે એ ઈસ્કોનના સંસ્થાપક આચાર્ય છે, કહેવાય ને ફાઉન્ડર આચાર્ય, કે એમને જ ઈસ્કોનની સ્થાપના કરી. ઈસ્કોનનું ગુજરાતીમાં આપણે કહીએ દે તો શું છે? આંતરરાષ્ટ્રીય કૃષ્ણ. હરે કૃષ્ણ. શું કહો છો માતાજી? એકદમ ફૂલ ફોર્મ પૂછ્યું ને, ફૂલ ફોર્મ કહેતી હતી. હા, ઓકે. એટલે તમારો અવાજ બ્રેક થયો એટલે મેં કીધું શું છે એમ. બરાબર, કયો ચલો, શું છે એનું ફૂલ ફોર્મ? ઇન્ટરનેશનલ સોસાયટી ફોર ક્રિષ્ના કોન્શિયસનેસ. અરે બહુ ખૂબ સરસ. તો એના સ્થાપક સંસ્થાપક આચાર્ય છે એ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. તો એસી એટલે શું છે હવે કોણ કહેશે? ચલો, આમાં લખેલું છે ને એસી ભક્તિ વેદાંત સ્વામી, તો એસી નું ફૂલ ફોર્મ શું છે? ચાલો હેન્ડ રેસ કરો. અભયચરણ. અરે બહુ ખૂબ સરસ. અભયચરણારવિંદ આખું છે ને. પેલા અભયચરણ નામ હતું, પછી એમની દીક્ષા થઈ એટલે અભયચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ. તો આપણે એના જીવન વિશે જોવાના છીએ. તો પ્રભુપાદનો સૌથી પહેલા તો પ્રણામ મંત્ર. તો આપણે જ્યારે પણ હોય ત્યારે પ્રણામ કરીએ પ્રભુપાદને. ગમે ત્યારે ટેમ્પલમાં જઈએ તો સૌથી પહેલા આપણે પ્રણામ કોને કરીએ? પ્રભુપાદને. વૈષ્ણવોને સૌથી પહેલા પ્રણામ કરીએ, પછી પ્રભુપાદને પ્રણામ કરીએ. તો પ્રભુપાદને પ્રણામ કરીએ ત્યારે હંમેશા જ્યાં પણ હોય ને આપણે પ્રણામ કરીએ તો આ પ્રણામ મંત્ર છે ને એ એટલીસ્ટ આપણને સંભળાય ને એ રીતના બોલવો જોઈએ, મનમાં નહીં બોલવાનો. આપણે કેમ માળા કરીએ ત્યારે બોલીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, કે કોકને ડિસ્ટર્બ ન થાય, પણ આપણને તો સરખી રીતના સંભળાવવું જોઈએ. તો એવી જ રીતના પ્રણામ મંત્ર છે આપણે એ રીતના બોલવો જોઈએ. શું છે પ્રણામ મંત્ર? નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. તો એવા કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી શીલ પ્રભુપાદને હું પ્રણામ કરું છું, આદરપૂર્વક નમસ્કાર કરું છું, કે જેઓ કૃષ્ણના ચરણ કમળમાં આશ્રિત અને આ પૃથ્વી પર તેમના અતિ પ્રિય છે. સ્વામિનીતિ કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે, કે આ ભૂતલ છે, આ પૃથ્વી છે, એમાં જે ભગવાન કૃષ્ણ છે, ભગવાન વિષ્ણુ છે, એમના ચરણ કમળ જેવા અભયચરણારવિંદ એવા પ્રભુપાદ છે ને એ ભગવાન કૃષ્ણને એકદમ પ્રિય છે. અને પછી શું કે છે? નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે, કે આપને અમારા હૃદયપૂર્વક વંદન, કે હે ગુરુદેવ સરસ્વતી ગોસ્વામીના દાસ. જો એમના ગુરુ મહારાજને પણ યાદ કરે. પ્રભુપાદના ગુરુ મહારાજ કોણ છે? હરે કૃષ્ણ બોલો ચલો. ભક્તિસિદ્ધાંત સરસ્વતી. સરસ્વતી ઠાકુર. સરસ્વતી ગોસ્વામી. બહુ સરસ. તો એમના ગુરુ મહારાજના જે શિષ્ય છે, એમના દાસ છે. અને શું છે? કૃપા કરીને આપ ભગવાન ચૈતન્યના સંદેશનો પશ્ચિમના દેશોમાં પ્રચાર કરી રહ્યા છો. પાશ્ચાત્ય દેશ તારીને છે ને, તો પાશ્ચાત્ય દેશમાં પ્રચાર કરી અને એ લોકોને પણ તમે તાર્યા છે. કે એ લોકો છે એ વ્યક્તિત્વવાદ અને શૂન્યવાદથી ભરેલા હતા, નિર્વિશેષવાદ હતો, શૂન્યવાદ હતો. એવા પાશ્ચાત્ય દેશ છે, એવા દેશને પણ તમે કૃષ્ણનો પ્રચાર કરી, કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરી અને એમને પણ તમે તારી દીધા છે. તો એવા અભયચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શીલ પ્રભુપાદ, એની આપણી પરંપરામાં આપણે આવીએ છીએ. એમના જે શિષ્ય છે એ હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ, અને એમના શિષ્ય મોસ્ટ ઓફ આ ક્લાસમાં છે એ બધા, અને હું પણ. તો એવી ગૌરવવંતી પરંપરાના એક આચાર્ય એવા શીલ પ્રભુપાદ આપણે પ્રણામ કરીએ અને એના જીવન વિશે આગળ આપણે જોઈએ.
તો શું છે? એ બે નામ સંકીર્તન તીક્ષ્ણ ખડક લઈયા, અંતર અસુર જીવે રે પેલી બે કાટિયા, યદિ પાપી ચડી ધર્મ દૂરે દેશે યાયા, મોર સેનાપતિ ભક્ત યાઈ બે તથાયા. તો હરે કૃષ્ણ મંત્રના કીર્તનની ધારદાર તલવાર વડે હું બદ્ધ જીવોના હૃદયમાં રહેલી શેતાની માનસિકતાનો નાશ કરી નાખીશ. કોણ કે છે? લોચનદાસ ઠાકુર તેના ચૈતન્ય મંગલમાં. ચૈતન્ય મંગલ નામનો એક ગ્રંથ છે અને એના લેખક છે લોચનદાસ ઠાકુર. તો એ કહે છે કે હું છે એ હરે કૃષ્ણ મંત્ર છે ને, જે એનો કીર્તનની ધારદાર તલવાર છે ને, એનાથી આ જે બધા જીવો છે ને એ બંધાયેલા છે. શેનાથી બંધાયેલા છે? તો કે શેતાની માનસિકતાને કારણે. તો એ માનસિકતા છે એનો નાશ કરી નાખીશ, મૂળમાંથી એ માનસિકતાને ઉખેડી નાખીશ. અને પાપી લોકો દૂરના દેશોમાં ભાગી અને ધાર્મિક સિદ્ધાંતોને છોડી દેશે, ત્યારે મારો સેનાપતિ ભક્ત આવશે અને તેમને કૃષ્ણ ભાવનામૃત આપશે. કે જ્યારે પાપી લોકો છે એ આપણો ભારત દેશ છે, જે પવિત્ર ભારત ભૂમિ છે, એ છોડી અને દૂર દૂર જતા રહેશે અને એટલો બધો પ્રબળ કળિયુગ આવી જશે, ત્યારે મારો સેનાપતિ આવશે અને શું કરશે? કે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરશે. એ પાશ્ચાત્ય દેશ છે, જે દૂરના દેશો છે, ત્યાં પણ કૃષ્ણ ભાવનામૃતનો ફેલાવો કરશે. અને એ સેનાપતિ એવા આપણા પ્રભુપાદ આવે છે અને એમના ગુરુના આદેશને કારણે એ પાશ્ચાત્ય દેશમાં જાય છે, ફોરેન કન્ટ્રીમાં જાય છે અને ત્યાં એ છે એ કૃષ્ણ ભાવનામૃતનો ફેલાવો કરે છે. તો આ ભવિષ્યવાણી છે એ લગભગ 500 વર્ષ પહેલા કરેલી હતી કે મારો સેનાપતિ આવશે. ચૈતન્ય મહાપ્રભુએ પણ કીધું હતું અને ભક્તિ વિનોદ ઠાકુર એમને પણ કીધું હતું કે એક સમયે એવા આચાર્ય આવશે અને હરિનામ સંકીર્તન છે એનો ખૂબ જ પ્રચાર કરશે. તો પ્રભુપાદનું બાળપણ કેવું હતું જોઈએ આપણે. તો સપ્ટેમ્બર 1, 1896 કલકત્તાના નાનકડા ટોલીગંજ પરા ના એક નાનકડા ઘરમાં એક બાળકનો જન્મ થયો. અને તે દિવસ શું હતો? નંદોત્સવ. જે જન્માષ્ટમી હોય ને એના પછીનો દિવસ, આપણે નવમી નોમ કહીને એ દિવસ. પણ જનરલી ગોકુળ મથુરામાં છે ને એ નંદોત્સવના, કેમ કે રાત્રે ભગવાનનો જન્મ તો 12 વાગે થયો ને, જન્માષ્ટમીના દિવસે 12 વાગે. એટલે 12 વાગે તો બધા ત્યાં કેવું હતું? નંદ મહારાજના ઘરે સુઈ ગયા હતા, કોઈને કઈ ખબર હતી નહીં. પછી સવારમાં જયારે બધા ઉઠ્યા ત્યારે નંદ મહારાજની, યશોદાજીને બધાને ખબર પડી કે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો છે અને એ દિવસ એમને સેલિબ્રેટ કર્યો. એટલે રિયલમાં એ દિવસ છે એ નંદોત્સવ, ત્યારથી એ દિવસને નંદોત્સવ કહેવામાં આવે છે. તો એ નંદોત્સવના દિવસે એમનો જન્મ થયો. પછી એમના પિતા કોણ હતા? નંદ મહારાજ. તો આમના પિતા કોણ હતા? ગોરમોહન ડે. અને કૃષ્ણ ભગવાનના માતા યશોદાજી. એમ પ્રભુપાદના માતા છે એ રજની માતા, એમનું નામ હતું રજની માતા. તો એ છે એ સરસ રીતે આવી રીતના જન્મ થયો હતો ને નંદોત્સવના દિવસે. એટલે એમના કાકા હતા ને એને નંદુલાલ કહેતા પ્રભુપાદને. નાનકડા પ્રભુપાદ હતા ને ત્યારે એને નંદુલાલ કહેતા. અને મૂળ એમના માતા અને પિતા એમનું નામ રાખેલું અભયચરણ, કે જે શ્રી કૃષ્ણના ચરણ કમળનો આશ્રય લઈને અભય બન્યા છે, એકદમ અભય છે. એને કોઈનો ભય નથી. કેમ ભય નથી? તો કે એમને કૃષ્ણના ચરણ કમળનો આશ્રય લીધો છે એટલા માટે. તો એમનું ઘર ક્યાં આવેલું હતું? આદિ ગંગા ના કિનારે. આદિ ગંગા છે ને એમના પિતાના ઘરથી થોડોક જ માઇલ દૂર હતું. અને અહીંયા નાના 2 ઓરડાનું માટીની દિવાલ વાળા કાચા છતના ઘરમાં પણસના ઝાડની નીચે અભયચરણનો જન્મ થયો. જો આ પિક્ચર છે ને એમાં બતાવેલું છે એ વૃક્ષ, કે જે વૃક્ષની નીચે કે છે ને કે પણસના ઝાડની નીચે અભયચરણનો જન્મ થયો હતો. તો એ કોલકાતામાં આજે પણ એ પ્રભુપાદનું ઘર છે એ છે. અને એ ઇસ્કોન જેની દેખરેખ રાખે છે. સરસ મજાનું એમને રિનોવેટ કરી અને સરસ કરી દીધું છે. તો એક જ્યોતિષીએ એક વિશિષ્ટ ભવિષ્યવાણી કરી કે જ્યારે આ બાળક 70 વર્ષનો થશે તે સાગર પાર જશે અને ધર્મના મહાન પુરસ્કર્તા બની 108 મંદિર
ખોલશે. તો આપણે નાનકડું બાળક હોય તો એનું પેલી કુંડળી બનાવે, જ્યોતિષને બોલાવે ને એવું બધું કરે ને, એની છઠ્ઠી હોય ત્યારે જ એ બધું કરે. પછી અલગ અલગ વસ્તુઓ મૂકે, કઈ વસ્તુ અડે છે એના ઉપરથી ખબર પડે કે એને ઇન્ટરેસ્ટ તેમાં હશે, એવી રીતના. તો પ્રભુપાદ એવડા હતા ને ત્યારે એક જ્યોતિષ હતા, એને બોલાવેલા એમના માતા પિતાએ. તો એ જ્યોતિષે ભવિષ્યવાણી કરી હતી કે આ બાળક જયારે 70 વર્ષનો થશે ને ત્યારે સમુદ્ર પાર કરી અને જશે અને ધર્મનો પ્રચાર કરશે ને 108 મંદિર ખોલશે. તો આજે આપણે જોઈ છે કે એ જ્યોતિષની ભવિષ્યવાણી એકદમ સચોટ, કે વર્લ્ડ નો એક પણ એવો ખૂણો નહીં હોય કે જ્યાં ઇસ્કોન નહીં હોય, કે જ્યાં રાધા અને કૃષ્ણનું મંદિર ન હોય, જ્યાં રાધા અને કૃષ્ણ ઇસ્કોનનું સેન્ટર ન ચાલતું હોય. ઇવન ચાઇના, પાકિસ્તાન, બરાબર, એવા જે કહેવાય ને કે સાવ નાસ્તિક કન્ટ્રી છે, ત્યાં પણ ઇસ્કોનના ઘણા બધા મંદિરો છે અને ત્યાં પણ ઇસ્કોનના ભક્તો છે. તો એ બધું પ્રભુપાદના કારણે. હવે 1.5 વર્ષના પ્રભુપાદ હતા ત્યારે ફેમિલી ડોક્ટર કે ડોક્ટર બેઝ તો એ છે એને ચિકનનું સૂપ બનાવી અને પીવાનું કીધું હતું. ખૂબ જ બીમાર પડી ગયા હતા પ્રભુપાદ. પણ ત્યારે એમની માતા છે એમને ના પ્રભુપાદને પીવડાવે છે બનાવીને. એમ થાય ને માતાને કે મારું બાળક જલ્દીથી સાજું થઈ જાય, મારે ગમે એ રીતે, માતાનું કેવું હોય પ્રેમ, કે ગમે એ રીતના મારું બાળક જલ્દી સાજું થવું જોઈએ. તો એની માતા એને બનાવીને પીવડાવે છે. એનું એકદમ પરમ વૈષ્ણવ હતા એ લોકો. એના ઘરમાં તો આમ શું કહેવાય, વાતય ન થાય, છતાં પણ ડોક્ટર કે છે એટલે મને કમને લઈ આવીને બનાવીને આપે છે. પ્રભુપાદ તરત એ ઉલટી કરીને બહાર કાઢી નાખે છે. અને પછી એના પિતા જ ના પાડે છે કે નહીં, આવું મારા અભય મારું આવું પીસે જ નહીં, તમે બીજી કઈ દવા કરો, એવી રીતના. તો પછી ધીમે ધીમે અભય છે એકદમ સરસ થઈ જાય છે, સાજા થઈ જાય છે. હવે 3 વર્ષના થયા ને ત્યારે એવું થાય છે કે એના કપડામાં અચાનક આગ લાગી જાય છે. હવે બધા તો આમ ભાગાભાગી કરે ને બચાવે ને કેમ બચાવો ને એવું બધું કરે. તો એક પાડસ આવી અને એ આગ છે એ બુઝાવી દે છે. અને પ્રભુપાદને કઈ નથી થતું, પણ નાનકડો એવો ડાઘ છે, દાજવાથી થાય ને એવો એમના પગમાં રહી જાય છે. પણ અભય છે એકદમ બચી જાય છે. હવે 4 વર્ષના અભય થયા એટલે આખા શહેરમાં પ્લેગ ફેલાયો. હજારો લોકો છે ને એ શહેર છોડી દીધું અને બીજે જવા માંડ્યા. હવે એ સમયે શું થયું, એક વૃદ્ધ બાબાજી હતા, એ આખા કોલકાતામાં હરે કૃષ્ણ સંકીર્તનનું આયોજન કર્યું. જો લોકો એકબીજાને મળતા નહોતા, એકબીજાને અડવાથી બીતા હતા, મને થઈ જશે, મને થઈ જશે. છતાં પણ એ વૃદ્ધ બાબાજી હતા ને એને આખા કોલકાતામાં હરિનામ સંકીર્તનનું આયોજન કર્યું અને બધા જ એમાં જોડાયા. અને થોડાક જ સમયમાં એ પ્લેગ છે નાબૂદ થઈ ગયો. હવે ગોરમોહન ડે છે ને એ પહેલેથી જ ભક્ત હતા રાધા અને કૃષ્ણના. તો એ હંમેશા ઘરમાં સાધુઓને બોલાવતા, એમની આગતા સ્વાગતા કરતા. અને જયારે સાધુઓ એમના ઘરે આવે ને તો એ એમને શું કે મારા પુત્રને એવા આશીર્વાદ આપો ને કે એ રાધા રાણીના ભક્ત બને, કે રાધા રાણી પ્રસન્ન થાય અને એમના પ્રિય એ બને, એમ એવા આશીર્વાદ આપો, એમ બીજું કઈ નથી જોતું મારે. અને એમના માતા હતા ને પ્રભુપાદના, એમને એવું હતું કે મારો બાળક પણ આમ ભણી ગણીને હોશિયાર બને ને વિદેશ જાય, મોટો ઉદ્યોગપતિ બને એમ. પણ જે ગોરમોહન ડે હતા પ્રભુપાદના પિતા, એને તો એમ જ હતું મારો પુત્ર તો રાધા રાણીના ભક્ત બને. એમને મૃદંગના ક્લાસ પણ જોઈન કરાવેલા, કે મૃદંગ વગાડતા. આવડુંક નાનકડા એવડા હોય 2-2.5 વર્ષના, કેવું આવડુંક નાનકડું મૃદંગ લાવી દીધેલું. એમને મૃદંગ શીખવાડવા માટે પણ જે હોય ને ટ્રેનર એ આવતા. એમના માતાને થોડું ગમતું નહીં, પણ એમના પિતાને તો ખૂબ જ એમ કે નહીં, મારો બાળક તો રાધા રાણીના જ ભક્ત બનવા જોઈએ. અને એમને છે એ કચોરી પહેલેથી પ્રભુપાદને ખૂબ જ ભાવતી. એટલે જ આપણે જો પ્રભુપાદ ડિસેપેરન્સ હમણાં હતો ને તો અહીંયા વૃંદાવનમાં, માયાપુરમાં સ્પેશિયલ ગમે તે ફીસ્ટ હોય ને પણ એમાં કચોરી તો હોય જ. તો એમના દાદી છે ને એને કચોરી બનાવીને ખવડાવતા, અને એમના દાદી એને હુલામણું નામ પણ પાડી દીધું હતું, કચોરી મૂકી. તો બાળપણમાં તેને કેટલા બધા નામ હતા, મોતીલાલ, નંદુલાલ, નંદુ, કોચા, કચોરી મુખી, કેટલાય બધા એમના નામ. અને એ છે ને એ ફેરિયા પાસે જાય ને કચોરી લેવા માટે, તો એટલી લે કચોરી કે 2 ખીચા અંદરના બહારના બધાય ભરાઈ જાય ને ત્યાં સુધી.
અને પડોશી પાસે પણ કેટલી વખત કચોરી લઈ લે ને એ બધાને એમ નાનકડા ભાઈ એકદમ આમ નટખટ આમ કેવાય ને સરસ, તો એ લોકોને બહુ જ ગમતું એને રમાડવું, એને આ રીતના કચોરી લઈને જતા રહે કે એમના માટે સ્પેશિયલ કચોરી બનાવવી. તો ગોરમોહન ડે છે ને એ એક દિવસ પ્રભુપાદ અભયને રાધા અને કૃષ્ણના શ્રી વિગ્રહની પૂજા કરતા શીખવાડે ધીમે ધીમે, કે એમને એમ જ હતું કે મારું બાળક છે એ મોટો થઈ અને રાધા કૃષ્ણના ભક્ત બને. તો એમને ધીમે ધીમે રાધા કૃષ્ણના વિગ્રહની સેવા કઈ રીતના કરવી, પૂજા કઈ રીતના કરવી, એ બધા નીતિ નિયમો શીખડાવે છે અને એમને સેવા કરવાનું કહે છે. પછી જયારે 5 વર્ષના અભય ચરણ થાય ને તો ત્યારે એ પિતાને જીદ કરે છે. એ કે છે શું જોઈ છે, તો કે મારે આ જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળે ને એવી મારે અહીંયા મારી સોસાયટીમાં પણ રથયાત્રા કાઢવી છે. તો પછી એના પિતા છે એ નાનકડો રથ બનાવી દે છે, જો એ બાજુમાં પિક્ચરમાં દોરેલો છે. તો સરસ નાનકડો રથ બનાવી દે ને એમાં નાનકડા જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજીને બેસાડે છે અને એમના નાના નાના થોડાક મિત્રો અને થોડાક બીજા બધા એવી રીતના કરી અને એકટી જેની જે હોય ને ગલી એમાં રથયાત્રા કાઢે છે. તો બીજી બધી લેડીઝ હોય ને એ મજાક ઉડાડે કે અભય આવડી નાનકડી રથયાત્રા. એટલે અભય કે છે કે એક સમયે હું જોજો કે લંડનમાં, પછી ક્યાં ન્યુયોર્કમાં, ન્યૂ જર્સીમાં હું બધે જ સરસ મજાની રથયાત્રા કાઢી. એટલે ઓલા બધા એમ ટોન્ટમાં કે છે, હા હા તું એવું કરવાનો છું, હા હા ખબર છે અમને બળિયા. અને આજે આપણે જોઈએ તો પ્રભુપાદની કૃપાથી બધે જ રથયાત્રા નીકળે છે. પછી આ સ્થળ ઠાકુરબાડી રાધા ગોવિંદજી મારું જીવન છે, તે મારા આધ્યાત્મિક જીવનની શરૂઆત છે. જો આ પ્રભુપાદના જે એમના પિતા સેવા કરતા હતા, જે એમના વિગ્રહ હતા એ વિગ્રહ છે. અને આટલા બધા વર્ષો પછી પણ હજી રાધા ગોવિંદજી મને ખેંચે છે, તે એમની કૃપા છે. તો શરૂઆત તો સમાન છે રાધા કૃષ્ણની પૂજા અને રથયાત્રાનો પરિચય. તે જ હું આખા વિશ્વમાં વિશાળ ક્ષેત્રે અને મોટા પાયે કરું છું. રાધા ગોવિંદ મંદિરના પ્રાંગણમાં રાધા ગોવિંદની મૂર્તિ સામે ઉભા રહી પ્રાર્થના કરવાનું હું યાદ કરી શકું છું. હું કલાકો સુધી તે જોતો રહેતો. તો એ ક્યારે કે છે? શીલ પ્રભુપાદ રાધા ગોવિંદ મંદિર, માર્ચ 24, 1976, કલકત્તાના એક વાર્તાલાપમાં એ એમના જે રાધા ગોવિંદ છે એમને યાદ કરે છે અને કે છે કે અમારા ઘરમાં એવા વાંકી ભ્રુકુટી વાળા, ત્રાંસ્યા નેજર વાળા એક સુંદર રાધા ગોવિંદ હતા અને હું એમને જોઉં ને તો હજી મને યાદ આવે છે. હું કલાકો સુધી એમની સામે ઉભો રહેતો અને એમને જોયા જ કરતો. તો આ જે બાજુમાં પિક્ચર છે ને એ રાધા ગોવિંદજી છે. તો હવે પ્રભુપાદનું સ્કૂલિંગ, પ્રભુપાદની સ્કૂલનું આમાં પિક્ચર છે. કઈ સ્કૂલ છે? મટ્ટીલાલ શીલ પ્રી સ્કૂલ. તો શું છે? અભયને વધુ શિક્ષણ બાલ મંદિરમાં પ્રાપ્ત થયું, જ્યાં તેમને પરાણે મોકલવામાં આવ્યા અને તેમને ઘરે પણ ટ્યુશન દ્વારા એને શિક્ષણ પ્રાપ્ત કરવામાં આવ્યું. હવે ધીમે ધીમે બંગાળી વાંચતા શીખ્યા અને સંસ્કૃત શીખવાનું એમને શરૂ કર્યું. અને પછી જયારે 8 વર્ષના થયા ત્યારે એમને આ સ્કૂલ મીઠીલાલ શીલ પ્રી સ્કૂલ એમાં દાખલ કર્યા. અને 16 વર્ષના પ્રભુપાદ થયા ત્યારે એમની માતા રજની દેવી છે એમનું અવસાન થઈ ગયું. પ્રભુપાદ ખૂબ જ નાના કહેવાય ને, 16 વર્ષની ઉંમરે માતાની છાયા એમના ઉપરથી જતી રહી. હવે કોલેજ, લગ્ન અને ગાંધીની ચળવળ એમાં એમનું શું ફાળો છે, કઈ રીતે એમનું જીવન આગળ વધ્યું એ આપણે જોઈએ. તો 1916માં તેમને કોલેજ જવાનું શરૂ કર્યું, સ્કોટિશ ચર્ચ કોલેજ. શીલ પ્રભુપાદ છે એ જ્યાં ભણ્યા હતા એ. તો એ છે એક ખ્રિસ્તી કોલેજ હતી અને બંગાળીઓમાં ખૂબ જ ફેમસ હતી કે બધા જ એમના બાળકોને ત્યાં મોકલે. તો ગોરમોહન છે એમને પણ ઘણા સમયથી નક્કી કર્યું હતું કે જ્યારે અભય આવડો થશે ત્યારે હું એમને આ કોલેજમાં મોકલીશ. હવે 1 વર્ષ કરતા વધુ સમય સુધી અભય અને તેના મિત્રએ ચૈતન્ય નામના નાટકનું રિહર્સલ કર્યું. તો ચૈતન્ય મહાપ્રભુનું જે જીવન કર્યા છે એના ઉપર એ લોકો નાટક કરતા હતા અને અભય છે એમાં અદ્વૈત આચાર્યનું પાત્ર ભજવતા હતા. તો એ એટલું સરસ નાટક કરતા હતા કે જે જોવા વાળા લોકો હોય ને એ રડી પડે એમ રીતસરના, એકદમ મંત્રમુગ્ધ થઈ જાય એવી સરસ એ લોકોએ પ્રેક્ટિસ કરી હતી ને એવું સરસ એટલે કરતા હતા.
હવે તેમણે તેના વિગ્રહને એક દિવસ એમના પિતાના જે વિગ્રહ હતા રાધા અને કૃષ્ણના, એના પિતાએ એમને આપેલા હતા ને, તો એ એમને પેટીમાં મૂકી દીધા હતા. કેમ? તો કે કોલેજનું બહુ જ ભણવાનું ખૂબ જ ટેન્શન હોય, કેટલું બધું એસાઇનમેન્ટ હોય, એક્ઝામ હોય ત્યારે વાંચવાનું હોય, તો એમાં આ વિગ્રહની સેવા અઘરી. તો વિગ્રહ સેવા એમનાથી થઈ શકે એમ નહોતી, તેમને એને શયન કરાવી દીધું. તો એક દિવસ એને સપનું આવ્યું અને કૃષ્ણ ભગવાનના વિગ્રહ છે ને એ સપનામાં આવી અને અભયને ફરિયાદ કરવા લાગ્યો કે મને કેમ પેટીમાં પૂરી દીધો છે, કે મને બહાર કાઢ અને ફરીથી મારી પૂજા કર. તો અભયને ખૂબ જ મનમાં આમ દુઃખ થયું કે મેં આવું કર્યું, એમ કે ભગવાને આવીને મને કેવું પડ્યું. પછી એટલું બધું કામ એને કોલેજનું હતું, છતાં પણ એ રાધા કૃષ્ણની પૂજા છે એમને ફરીથી શરૂ કરી. પછી જ્યારે સુભાષચંદ્ર બોઝે ભારતની સ્વતંત્રતા ચળવળને ટેકો આપતા વિદ્યાર્થીઓને વિનંતી કરી, ત્યારે અભયનું ધ્યાન ત્યાં ખેંચાય. સુભાષચંદ્ર બોઝ છે ને એ સમયમાં પેલી કંઈક સેના બનાવતા હતા અંગ્રેજો સામે લડવા માટે. તો એમાં એ છે એ યંગ જનરેશન છે ને એ લોકોને જ એમાં જોઈન કરાવતા હતા. તો એમની કોલેજમાં પણ સુભાષચંદ્ર બોઝ ત્યાં આવ્યા હતા. અને અભયચરણ છે એમના તરફ એટ્રેક્શન થયું હતું. તેમને આધ્યાત્મિકતામાં બોઝની આસ્થા, તેમનો ઉત્સાહ અને દ્રઢ નિર્ણય પસંદ આવ્યો હોય કે આધ્યાત્મિક રીતે જોઈને તો બોઝની જેવી આસ્થા છે, ઉત્સાહ છે, દ્રઢ નિર્ણય છે ને એવો આપણે રાખવો જોઈએ. અભયને રાજનૈતિક પ્રવૃત્તિમાં બહુ રસ નહોતો, પરંતુ સ્વતંત્રતાના આદર્શોમાં તેને રસ પડ્યો. તેમને ગાંધીજીમાં રસ પડ્યો. ગાંધીજી હંમેશા જ્યાં જાય ને ત્યાં ભગવદ્ ગીતા એમની સાથે જ હોય. એ સુવે ને તો પણ ભગવદ્ ગીતા એ નામ છાતી સરખી રાખી અને પછી સુવે. તો પ્રભુપાદને એવું હતું કે આજ નહીં તો કાલ. ત્યારે એ એટલા જોડાયેલા નહોતા ભગવદ્ ગીતા સાથે કે કૃષ્ણ ભાવના, પણ એમને એમ થયું કે નહીં, આપણે આપણા ધર્મને બચાવવો હોય, આપણે ભક્તિ સારી રીતના કરવી હોય, તો આપણે કોઈના ગુલામ થઈને ન કરી શકીએ, આપણે સ્વતંત્ર તો થવું જ જોઈએ. એટલે એ છે અભય, એ પણ એ ચળવળ છે એમાં જોડાયા. તેમના લગ્ન મલ્લિકો સાથે સંકળાયેલી સુવર્ણવળી પરિવારની દીકરી રાધા રાણી દત્તા સાથે થયા. પછી એ દરમિયાન એમના લગ્ન થયા અને એમની પત્નીનું નામ હતું રાધા રાણી દત્તા. હવે જગન્નાથપુરીમાં એક વખત એ ગયા તો ત્યારે એમના પરિચિતને ત્યાં જવાનું થયું. અને એ કેવું હોય કે એ લોકો તો આમ માંસ ખાતા હોય. આપણે ગુજરાતમાં તો પણ એટલા લોકો નથી ખાતા હોતા, પણ આઉટ ઓફ ગુજરાત જઈએ તો અહીંયા તો કોમન લોકો ખાતા જ હોય એમ. તો એ એક વખત અભય માટે બનાવેલું માંસ, તો અભયને એકદમ પસંદ ન આવ્યું. પછી અમને નક્કી કરી લીધું કે જ્યારે પણ જમશે ને તો જગન્નાથ મંદિરનો પ્રસાદ જ ગ્રહણ કરશે, બીજું કઈ નહીં. પછી અભયચરણ છે એ BA કોલેજમાં પાસ થઈ ગયા. એટલે પાસ થાય ને એટલે પદવીદાન સમારંભ હોય, કોન્વોકેશન સેરેમની. તો એમાં એમને છે એ જે ડિગ્રી હતી ને એ લેવાનો ઇનકાર કરી દીધો, કેમ કે એ કોલેજ હતી એ વિદેશી જે અંગ્રેજો હોય ને એના દ્વારા ચાલતી હતી. એટલે એમને ના પાડી દીધી. ત્યારે હતું ને વિદેશી નહીં અમે સ્વીકારીએ, એમ સ્વદેશનો સ્વીકાર કરશો અને વિદેશી વસ્તુઓનો ત્યાગ. ત્યારે જો વિદેશી કાપડ બધા સળગાવતા હતા, વિદેશી વસ્તુઓ બધી ઘા કરીને તોડી નાખતા હતા. ટૂંકમાં સ્વદેશી આંદોલન હતું ને, તો એ પ્રભુપાદ છે એમાં એના એઝ અ પાર્ટ કે એમને એ ડિગ્રી સ્વીકારવાનું ના પાડી દીધી. અને એમને ડિપ્લોમામાં એડમિશન પણ મળતું હતું, તો પણ એમને એ એડમિશન લીધું નહીં. અને આ રીતે અભયે છે એ વિરોધમાં એનું નામ નોંધાવ્યું અને ગાંધીજીના જે આંદોલન છે એમાં એને સપોર્ટ કર્યો. તો ગોરમોહન તેમના મિત્ર કાર્તિક બેઝને મળ્યા અને અભયને નોકરીએ રાખવા કહ્યું. અચાનક તેમને વિભાગીય સંચાલનનો હોદ્દો મળી ગયો અને ઘણા કર્મચારીઓને સંતોષ થયો કે કાર્તિક બોઝ છે ડોક્ટર હતા, એ ગોરમોહનના મિત્ર, એટલે એમને એની ભલામણ કરીને, ભલામણથી કોકને જોબ મળે તો બીજા બધાને અસંતોષ થાય ને, તો અભયચરણને તરત નોકરી મળી ગઈ અને બીજા બધા હતા એ લોકોને અસંતોષ થયો. હવે એમના આધ્યાત્મિક ગુરુ સાથે એમની મુલાકાત કઈ રીતના થાય છે, તો જ્યારે કોલેજમાં ભણતા હતા ત્યારે અભયના એક મિત્ર હતા નરેન્દ્રનાથ મલ્લિક. તો માયાપુરથી એક સાધુ ત્યાં આવેલા
અને નરેન્દ્ર મલિક છે એ એમ વિચારતા હતા કે અભયની મુલાકાત છે એ સાધુ સાથે થાય. તો એને વાત કરી કે અભય, અહીંયા એક માયાપુરથી સરસ સાધુ આવેલા છે અને આમ છે તેમ છે, ચાલ આપણે બે મળવા જઈએ. એટલે અભય ના પાડી, ના ના, હવે એવા તો કેટલાય બધા સાધુ આવતા હોય, આપણે કાંઈ એને મળવા જવું નથી. પણ નરેન્દ્ર એ ખૂબ જ આગ્રહ કર્યો કે ચાલ ને, એમ પરાણે એકબીજા ભાઈબંધ હોય તો એમ આગ્રહ કરીને લઈ જાય ને, તો એવી રીતના ખૂબ જ આગ્રહ કરી અને લઈ ગયા. હવે નરેન અને અભય બંને વૈષ્ણવ પરિવારમાં ઉછર્યા હતા, એટલે જેવા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને જોયા અને મળ્યા એવા એમને દંડવત પ્રણામ કર્યા. હજી તો બંને પ્રણામ કરીને બેસવાની તૈયારી કરતા હતા ને એ પહેલા જ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમને કહી દીધું કે તમે શિક્ષિત યુવાન છો, તમે સમગ્ર વિશ્વમાં ભગવાન ચૈતન્ય મહાપ્રભુના સંદેશનો પ્રચાર કેમ નથી કરતા? હજી તો કાંઈ પણ પ્રકારની નામ નથી ખબર, કાંઈ ડિસ્કશન થઈ નથી, કાંઈ ઔપચારિકતા, આવો બેસો, કાંઈ નહીં. ડાયરેક્ટ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ટુ ધી પોઈન્ટ ને કહી દીધું, તમે બે એજ્યુકેટેડ લાગો છો અને યુવાન પણ છો, તો તમે ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશોનો પ્રચાર કેમ નથી કરતા? તો ચૈતન્ય મહાપ્રભુ અભયચરણે શું કીધું કે કોણ ફેલાવે, કોણ પ્રચાર કરે, કે આપણે તો ગુલામ છીએ. જો આપણી વાત કોની માને? ગુલામની વાત તો કોઈ ન માને ને. આપણી પાસે આપણા નોકર કોઈ હોય, એ આવીને વાત કરે તો આપણે થોડા માનીએ, બરાબર? તો કે આપણે એ ફેલાવો કરવો હોય તો એના માટે આઝાદ થવું જોઈએ, સ્વતંત્ર થવું જોઈએ. જ્યારે આપણે સ્વતંત્ર થઈને પ્રચાર કરશું ને, તો આપણે એ પ્રચારનું કંઈક વજન પડશે. ત્યાં સુધી એ વજન નહીં પડે. એટલે કે આપણે તો હજી બ્રિટિશ હુકુમતની હેઠળ છીએ. એટલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એમને કહે છે કે કૃષ્ણ ભાવના મૃતે ભારતીય રાજ્ય વ્યવસ્થા બદલવાની રાહ જોવાની જરૂર નથી. કે તમે ગમે તે પરિસ્થિતિમાં, ગમે ત્યારે પણ કૃષ્ણ ભાવના મૃતનો પ્રચાર કરી શકો. એ એટલી વિશિષ્ટ છે કે એને અનન્ય કે પ્રતીક્ષા કોઈની કરવાની જરૂર નથી. ક્યારે ભારત આઝાદ થાય અને આઝાદ દેશના નાગરિકો જ પ્રચાર કરી શકે, એવું કઈ કૃષ્ણ ભાવનામૃત માટે નથી. તો આટલી ડિસ્કશન થઈ ને, તો પ્રભુપાદને એવું થયું કે મારો પરાજય થયો એમ. પણ પ્રભુપાદને એમ થયું કે નહીં, આ પરાજય ગમ્યો. કેમ? તો કે એ ભગવાન માટે હતો ને, એના માટે લાભ કરતા હતો. તો પછી શીલ પ્રભુપાદ કહે છે કે હું વૈષ્ણવ પરિવારમાં હોવાને કારણે તેઓ જેનો પ્રચાર કરતા હતા તેને હું યોગ્ય રીતે સમજી શક્યો. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એ રાધા કૃષ્ણની ભક્તિનો પ્રચાર કરતા હતા અને પ્રભુપાદ પણ વૈષ્ણવ પરિવારમાંથી આવતા હતા. એટલે કે હું એ બરાબર સમજી શકતો હતો. અને એમને જે કીધું કે ધર્મના પ્રચાર માટે આપણે કોઈની પણ પ્રતીક્ષા કરવાની જરૂર નથી. તો અને એ રીતે જે ચર્ચાઓ થઈ, જે પ્રસ્તુતિ થઈ, તો એના કારણે પ્રભુપાદ છે એકદમ આશ્ચર્યમાં મુકાઈ ગયા. અને એમને એ જ સમયે થયું કે હું જો કોઈને ગુરુ ધારણ કરીશ તો આજ મારા ગુરુ બનશે. પછી શું થયું? આશ્રમથી વળતા નરેન્દ્રે તેના મિત્રને પૂછ્યું, તો અભય કેવું લાગ્યું? તેમના વિશે તું શું વિચારે છે? તો આમ કે ને કે પરાણે ઓલો લઈ ગયો તો, એટલે કે કેવું લાગ્યું તને? કે એ કેવા છે સાધુ મહાત્મા, તું શું વિચારે છે? એટલે અભયે શું કીધું? તેઓ અદ્ભુત છે. ભગવાન ચૈતન્યનો સંદેશ ખૂબ જ વિદ્વાન વ્યક્તિના હાથમાં છે. અને પછી પ્રભુપાદ છે એ વિચારે છે કે મેં અત્યારે જ એમને મારા આધ્યાત્મિક ગુરુ માની લીધા. વિધિવત નહીં, પણ આપણે હૃદયથી માનીએ ને તો પણ એ છે આપણે એક પ્રકારના ગુરુ ધારણ કર્યા કહેવાય. પછી જે ઔપચારિકતા પેલી હોય કે કંઠી આપે, માળા આપે, તિલક આપે, નામ આપે, પણ પેલા મનથી જ આપણે ગુરુ ધારણ કરવા જોઈએ. ત્યારે એ ગુરુ છે આપણને શિષ્ય તરીકે સ્વીકારે. તો પ્રભુપાદે ત્યારે જ એમને મનથી ગુરુ ધારણ કરી લીધા. હવે ગૌડીય વૈષ્ણવોની સેવા ની મહેચ્છા પૂર્ણ કર્યા બાદ 1930માં ગોર મોહન ડેનું અવસાન થયું. હવે પ્રભુપાદના પિતા છે એ પણ ભગવાનના ધામમાં જતા રહ્યા. હવે પ્રભુપાદની માતા તો ઓલરેડી જતા રહ્યા હતા, હવે એના પિતા પણ જતા રહ્યા. હવે ખાલી એમના પત્ની એક અને પ્રભુપાદ બંને જ રહ્યા. તો કલકત્તામાં શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજની મુલાકાત બાદ અભયે પોતાના પરિવારને અલ્હાબાદ ખસેડ્યો, કે જ્યાં એમને ફાર્માસ્યુટિક્સનો વેપાર હતો. એમની જ્યાં ફેક્ટરી હતી, જ્યાં એમનો બિઝનેસ હતો, ત્યાં આખો પરિવાર છે એ
જતો રહે અલ્હાબાદમાં, પેલા કલકત્તા રહેતા હતા. હવે વ્રજવંદળ પરિક્રમા એની છે કે શું છે, શીલ પ્રભુપાદ કે છે કે તો મને કોશીમાં તેમનો ભેટો થયો અને કેશવ મહારાજ સમજાવી રહ્યા હતા કે શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આવતીકાલે મથુરા જવાના છે અને આજે સાંજે તેઓ હરિકથા કહેવાના છે. જેને પણ ઈચ્છા હોય તે રોકાઈ શકે છે, નહીં તો તેઓ શેષશાહી વિષ્ણુ જોવા જઈ શકે છે. તે સમયે મને લાગે છે કે માત્ર 10 કે 12 લોકો રોકાયા. શ્રીધર મહારાજ પણ તેમાંના એક હતા. હું શેષશાહીમાં શું જોઈ શકીશ? તેમના કરતા શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે કહેવાના છે તે સાંભળવું મને વધુ સમજણ ભર્યું લાગ્યું. એટલે વ્રજમંડળ પરિક્રમા હતી તો એમાં એમનો ગુરુ મહારાજ છે એમનો ભેટો વળી પાછો થઈ ગયો પ્રભુપાદનો. તો ત્યાં કેશવ મહારાજ છે એ કહેતા હતા કે આવતીકાલે સવારે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ મથુરા જશે ને આજે હરિકથા કહેશે, જેને સાંભળવું હોય સાંભળો, બાકી બધા શેષશાહી વિષ્ણુ જોવા જાઓ. તો પ્રભુપાદ કે નહીં, એમાં તો હું શું જોઈ લેવાનો છું, પણ આ શું કહેવાના છે ગુરુ મહારાજ એ હું સાંભળું. એટલે જયારે પણ એ ગુરુ મહારાજને મળતા ને ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજને, તો એકદમ શાંતિપૂર્વક એકદમ એક ચિત્તે સાંભળતા રહેતા. બીજા એમના શિષ્યો હોય ને એ લોકો પણ જતા રહે, બીજી બધી પ્રવૃત્તિ કરે, એવું બધું કરે. પણ જ્યારે ચાલુ થાય એમનું પ્રવચન, ત્યારથી લઈ અને પ્રવચન પૂરું થાય ને ત્યાં સુધી એકમાત્ર પ્રભુપાદ તો બેઠેલા જ રહે. તો એવી રીતના એ પ્રવચન સાંભળવા માટે એ બેઠા. હવે શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે 1992-32માં અલ્હાબાદમાં અભયને દીક્ષા આપી. જો આમાં દીક્ષા આપે છે ને એ ફોટો છે. એમને હાથમાં માળા આપે છે અને તિલક આપે અને કંઠી આપે અને મંત્ર નામ આપે. તો હા, અભયની સામે જોતા તેમને કહ્યું કે તેને સાંભળવું ગમે છે. જો જ્યારે પણ એમનું પ્રવચન ચાલુ હોય ને તો અભય ત્યાં બેસી અને એક ચિત્તે એક ધ્યાને સાંભળે. તો તરત એમણે કીધું કે હા, એ મને સાંભળે છે કે હું એને જરૂર મારો શિષ્ય બનાવીશ, હું એને દીક્ષા આપીશ. તરત ગુરુ મહારાજે હા પાડી દીધી. તો ભક્તિ સિદ્ધાંત મહારાજ છે એમને જપમાળા સ્વીકારી અને હરિનામ દીક્ષા પ્રાપ્ત કરવાનું કહ્યું. અને જો એમને પહેલી દીક્ષા આપી ને તો પહેલી દીક્ષા શું કહેવાય? હરિનામ દીક્ષા. તો એ હરિનામ દીક્ષાની સાથે જ એમને જનોય પણ આપી દીધી. બીજી દીક્ષા પણ ત્યારે ને ત્યારે આપી દીધી. સામાન્ય રીતે કેવું થાય, પહેલી દીક્ષા આપે પછી થોડોક સમય થાય પછી એ શિષ્ય છે એ કેવી રીતના બિહેવ કરે છે, કઈ રીતના એ ભક્તિમાં આગળ વધે છે, એ બધું જોઈ ને પછી એ છે એમને દીક્ષા મળે. તો પછી બીજી દીક્ષા એમને આપે. ઇન્સ્ટન્ટ બંને દીક્ષા સાથે ન હોય, પણ પ્રભુપાદની બંને દીક્ષા છે એ સાથે થઈ ગઈ. હવે શીલ ભક્તિ સિદ્ધાંતે મહારાજે તેમના નામમાં કમળ અરવિંદ ઉમેર્યું. અભયચરણ તો હતું, પણ શું કર્યું? અભયચરણારવિંદ. બરાબર, પેલા નામ હતું અભયચરણ, એમના માતા પિતાએ રાખ્યું હતું ને. તો શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે અરવિંદ ઉમેર્યું, અભયચરણારવિંદ દાસ. પેલા એવું નામ એમનું હતું, અભયચરણારવિંદ દાસ. પછી શું થયું? હવે મુસાફરી દરમિયાન અભયે જેટલા ખાતા સાચવ્યા હતા એમાંના ઘણા બિલની રકમ લેવાની બાકી હતી. તો અભયે ડોક્ટર કાર્તિક બોઝ સાથે ખાતાઓ તપાસ્યા અને અભયના ઘણા જ ખાતા પ્રયાગની ફાર્માસી ડોક્ટર બાદ લઈ લે, એ જ આ બાબતનો ઉકેલ લાવવાનો ઉત્તમ રસ્તો હતો. એ બાબતે બંને સંમત થયા. એટલે બંનેની પાર્ટનરશિપમાં ફાર્માસી હતી. તો અભય જેટલા ખાતા સાચવતા હતા એમાંથી કોક પાસેથી કઈક લેવાનું બાકી હોય, ટૂંકમાં એમાં ઘણો બધો નુકસાની ગઈ. અને જે ડોક્ટર બોઝ હતા એને કીધું કે હું આ ફાર્માસી લઈ લઈશ. તો અભયનું દેવું એમાંથી ચૂકવાઈ ગયું, પણ એ છે એ બેરોજગાર બની ગયા. પેલા ફાર્માસી હતી તો એમાંથી કઈક ઇન્કમ થતી હતી, હવે એની પાસેથી બધું જતું રહ્યું. તો આ વખતે એમને વિચાર કર્યો કે અલ્હાબાદ કરતા પણ મોટા શહેરમાં ઘણા મોટા પાયે ફેક્ટરી ચાલુ કરશે. અને એમ વિચારીને અલ્હાબાદમાંથી બોમ્બે સ્થાયી થયા, બોમ્બે જતા રહ્યા. અલ્હાબાદમાં જે ફેક્ટરી હતી ને એના કરતા પણ મોટી ફેક્ટરી મોટા પાયે ચાલુ કરશે. તો એવી રીતના એ છે બોમ્બે સ્થાયી થયા. હવે વ્યાસ પૂજાની ભેટ. તો એક વખત શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજની 62મી વર્ષગાંઠ હતી અને એમને અભયે સરસ મજાની કવિતા
એમને લખી અને એમના ગુરુ મહારાજને પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કર્યો હતો. તો શીલ ભક્તિ સિદ્ધાંતને નિબંધ પણ ખૂબ રુચિકારક લખ્યો. એક નિબંધ એમના વિશે લખ્યો હતો, નિબંધ. તો એ પણ એમને ખૂબ જ ગમ્યો. અને જે એમના અંગત ભક્તો હતા ને ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજના, એમને બતાવ્યો પણ ખરો. અને એડિટરને સૂચના આપી અને કીધું કે આ અભય જે લખે ને એ બધું જ તમારે પ્રકાશિત કરી દેવાનું, બધું જ તમારે પ્રિન્ટ કરી દેવાનું અને બધું જ તમારે પ્રકાશિત કરી દેવાનું. ખૂબ જ સરસ ટૂંકમાં એ લખતા હતા. હવે જુલાઈ 1935માં શીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ વિગ્રહ સેવા શીખવવા અને બોમ્બે સેન્ટરમાં ભગવાન શ્રી કૃષ્ણના વિગ્રહની સ્થાપના કરવા માટે આવ્યા. હવે પાછું એમને અભય સાથે મુલાકાત બોમ્બેમાં થશે. શું કરવા આવ્યા હતા? તો કે કૃષ્ણની વિગ્રહની સ્થાપના કરવા. અને નવું એક સેન્ટર છે હતું, ત્યાં વિગ્રહ નહોતા એટલે ત્યાં સ્થાપના કર્યા. હવે અભય અલગ કેમ રહે છે? તેને તો બોમ્બે સેન્ટરના અધ્યક્ષ હોવું જોઈએ, ભક્તિ સારંગે પૂછ્યું. તો ભક્તિ સિદ્ધાર્થ મહારાજને પૂછે છે કે અભય કેમ અલગ રહે છે, અહીં બોમ્બેમાં જ રહે છે, તો એને તો અહીંયા સેન્ટર ચલાવવું જોઈએ, સેન્ટરનું અધ્યક્ષ બનવું જોઈએ. તો ભક્તિ સિદ્ધાર્થ મહારાજ શું જવાબ આપે છે કે એ તમારી કંપનીથી બહાર રહે ને એ જ સારું. કે એ સમય આવશે ને ત્યારે ખબર પડશે કે એ બહાર રહેતો તો સારું હતું. પછી 1935માં રાધાકુંડ વૃંદાવનમાં શ્રી ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજ છે અભયને કહે છે કે જો તારી પાસે પૈસા હોય તો પુસ્તકનું પ્રકાશન કરાવ. જ્યારે પણ તારી પાસે પૈસા આવે ને ત્યારે તારે બધા જ પૈસાથી શું કરવાનું? પુસ્તકનું પ્રકાશન કરાવવાનું, બીજી એકઈ રીતે વાપરવાના નહીં. તો એકદમ ચિંતા સાથે ભક્તિ સિદ્ધાંત મહારાજ છે એ અભયને કહે છે કે આગ લાગશે બધું, કે એક દિવસ આ કોલકાતાનો ગૌડિય મઠ છે એમાં આગ લાગશે અને પક્ષના હિતની તે આગ ફેલાશે અને વિનાશ થઈ જશે બધું જ. તો અભયને ત્યારે કઈ સમજાણું નહીં કે આ ગુરુ મહારાજ આવું કેમ કે છે. પણ પછી શું થયું કે શીલ પ્રભુપાદ કહે છે કે મેં મારા ગુરુ મહારાજને કોઈ દિવસ પ્રશ્ન કર્યો નથી કેમ આગ લાગશે, કે તમે આવું કેમ બોલો છો, કઈ પણ એમને પ્રશ્ન કર્યો નથી. ખાલી એક જ પ્રશ્ન એમને પૂછ્યો હતું કે હું તમારી કઈ સેવા કરી શકું. પછી 2 સપ્તાહ પછી અભયને ઉત્તર મળ્યો કે મને પૂરો ભરોસો છે કે આપ આપણા વિચારો અને દલીલોને અંગ્રેજીમાં અન્ય સભ્યોની ભાષાથી અજાણ લોકોને સમજાવી શકશો. કે જે લોકો સંસ્કૃત નથી જાણતા, હિન્દી નથી જાણતા, એ લોકોને તમે ઇંગ્લિશ ભાષામાં સમજાવશો અને તે આપણા માટે અને આપણા દર્શકો માટે ઘણું સારું રહેશે. આપ સામાન્ય લોકોની સાથે સાથે તત્વચિંતકો અને ધર્મવાદી ભગવાન ચૈતન્યના ઉપદેશોની નવીન છાપ ઉપસાવવાની આ ચળવળની સેવા કરશો તો મને પૂરતી શ્રદ્ધા છે કે આપ ઉમદા અંગ્રેજી પ્રચારક બની શકશો. તો શું કરવાનું કે તમારે તત્વચિંતકો અને ધર્મવાદીઓ છે એ બધા લોકોને ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો છે એનો ફેલાવો કરવાની ચળવળ છે એમાં જોડાવાનું અને ઉમદા પ્રચારક બનવાનું. એમને પૂછ્યું ને કે હું ગુરુ મહારાજ તમારી શું સેવા કરી શકું, તો ગુરુ મહારાજે એમને સેવા આપી. અને 1 જાન્યુઆરી 1937ના દિવસે શીલ ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજ છે એ આ ભૌતિક વિશ્વમાંથી વિદાય લીધી અને ભગવાનની નિત્ય લીલાઓમાં પ્રવિષ્ટ થયા. તો તરત જ શું થયું કે જે એમનો કલકત્તાનો મઠ હતો ગૌડિય મઠ, એમાં આગ લાગી ગઈ. ભક્તિ સિદ્ધાર્થ સરસ્વતી મહારાજ છે એમને મઠના 12 સભ્યો હતા એનું એક સંચાલક મંડળ બનાવી અને એ સંકલિત બધાએ સાથે મળી અને એ મઠ ચલાવવાનો એવો એમને બધાને આદેશ આપેલો હતો. પણ ભક્તિ સિદ્ધાંત મહારાજ ગયા એટલે કોઈ એનો અમલ કરતા ન હતા અને એ 12 સભ્યોએ મળી અને મઠ ચલાવવાનો હતો. એના બદલે એ 12 છે ને અંદરો અંદર લડી પડ્યા કે કોણ મઠ આ ચલાવશે, કોણ મઠના અધ્યક્ષ બનશે. ઇવન છેલ્લે તો આ ઓરડો મારો, આ ઓરડો મારો એમ કરીને બધા બાજતા હતા. એવી રીતે બધા લડતા હતા અને પછી બધા અંદરો અંદર ઝઘડી અને આખા મઠને આગ લગાડી દીધી. તો 6 સીતાકાંત બેનર્જીના આગલા ઓરડામાંથી અભયે બેક ટુ ગોડેડ નામના સામાયિકની કલ્પના, લખાણ, સંકલન અને હસ્તપ્રતનું ટાઈપિંગ કર્યું.
અને લોગોની ઉપર આ સૂત્ર છપાતું, ભગવાન પ્રકાશ છે, અજ્ઞાન અંધકાર છે, જ્યાં ભગવાન છે ત્યાં કોઈ અંધકાર નથી, બેક ટુ ગોડેડ. પછી એમને છે એ આવું બેક ટુ ગોડેડ નામનું સામાયિક લખ્યું અને એના લોગો ઉપર આ જે સેન્ટેન્સ છે એ છપાતું. પછી એ છે એ ગાંધીજીને પત્ર લખે છે કે હવે એમ કે ભારતને આઝાદી મળવાનો સમય છે, તો તમે છે એ એમ કે આપણો એક પુસ્તક ભગવદ્ ગીતા રાખવો, પછી તમારા જે MP છે એને બધા દીક્ષિત બ્રાહ્મણો હોવા જોઈએ, MLA છે દીક્ષિત બ્રાહ્મણો હોવા જોઈએ, 2 વખત 3 વખત ફરજિયાત કીર્તન થવું જોઈએ. કેટલું બધું ગાંધીજીને પત્રમાં લખે છે. અને આમ પણ હવે ભારતની આઝાદી મળવાની એમ કહેવાય ને તૈયારી થઈ ગઈ છે, તો તમે હવે એમ કે ખૂબ તમે પ્રયાસ કર્યો, તો તમે હવે આ બધું મૂકી દો આઝાદી મળે ને પછી, અને સુભાષચંદ્ર બોઝ છે એને પ્રધાનમંત્રી બનાવો. અને એમ કે નહીતર તમે જે આ કરો છો ને એ બધા ઉપર પાણી પડી વળશે ને તમારામાંના જ કોક છે એ તમને ગોળી મારી દેશે. એમ તમે આ બધું મૂકી દો, હવે તમે આધ્યાત્મિક ઉન્નતિ કરો, તમે આટલા બધા મહાન ગીતાના તત્વચિંતક છો, તમે આટલી બધી ગીતા વાંચેલી છે, તમે આટલી એના ઉપર કોમેન્ટ્રી આપેલી છે, તો તમે એ કરો. હવે તમારી પાસે એ સમય ઘણો ઓછો છે. પણ ગાંધીજી છે એમને એ પત્ર વાંચી અને શું કહેવાય કે ધ્યાન એટલું આપ્યું નહીં, એમ આંખ આડા કાન કરી અને મૂકી દીધો. અને આજે પણ આપણે જોઈ છે કે જ્યારે પણ 2 ઓક્ટોબર હોય તો આપણે ગાંધી જયંતિ, ગાંધીજીને યાદ નથી કરતા, પણ કોને યાદ કરીએ છીએ? બીજા કોનો એમની સાથે છે જન્મદિવસ? લાલ બહાદુર શાસ્ત્રીજી. વેરી ગુડ. તો મોસ્ટલી બધા જ ફોટા કોના હોય? લાલ બહાદુર શાસ્ત્રીજીના હોય. બરાબર. ગાંધીજીએ નો ડાઉટ જે કર્યું પણ એમને આખી જિંદગી સ્વતંત્રતા માટે નિમી દીધી ને હોમી દીધી, કે જે ફાયદો થયો ન થયો એ બીજી વસ્તુ છે, પણ એટલા પરિવારમાંથી આવવું, એટલા સુખી સંપન્ન ધનાઢ્ય પરિવારમાંથી આવી અને ખાલી એક પોતડી પહેરી અને ફરવું, એ બીજું જે કઈ હોય બરાબર, બધી 2 પાસા બધા હોય, સારા ને ખરાબ, છતાં પણ એમને શું રિવાર્ડ મળ્યો? કાંઈ નહીં. બરાબર. એક મહાત્માનું બિરુદ મળી ગયું. હવે એ આપણે કઈક મહાત્મા તો આવા ન હોવા જોઈએ. ભગવદ્ ગીતા વાંચીએ ત્યારે આપણે જોઈએ ને કે મહાત્મા તો કેવા હોવા જોઈએ, ભગવાને કીધા છે એવા મહાત્મા હોવા જોઈએ. છતાં પણ આપણે છે એટલો રિવાર્ડ નથી, તો એમને પ્રભુપાદનું માની લીધું હોત તો એમનો એક જીવન છે એ સાર્થક થઈ જાય. પછી 1940માં કલકત્તા નિવાસ દરમિયાન અભયે પોતાની પત્ની અને પુત્રને પણ પ્રચારમાં જોડવાનો પ્રયાસ કર્યો. જ્યારે પાછા કલકત્તા આવી ગયા, મુંબઈમાં એમને ફેક્ટરી સેટઅપ કરવાનો ટ્રાય કર્યો, પણ એમાં સફળતા ન મળી, એટલે પાછા એ કલકત્તામાં આવી ગયા. અને એમને એમ થયું કે હું પ્રચાર કરીશ એવી રીતના મારા પત્ની અને પુત્ર પણ પ્રચાર કરશે. તો એમને એ પ્રચાર માટે, આપણને બધાને ખબર છે ને કે એક વખત છે એ ભગવદ્ ગીતાનું ટ્રાન્સલેશન કરી અને લખેલા આખા પેજ રાખી દીધા હતા. તો એમની પત્ની એક દિવસ એ આવી અને શોધતા હોય છે કે આમે લખેલા હતા એ ક્યાં ગયા આટલા બધા પેપર? તો કે એ તો મેં ચા વાળાને આપી દીધા. તો કેમ? તો કે એની પાસેથી ચાય પત્તી લેવી હતી, અંગ્રેજોએ કીધું છે ચા પીવી જોઈએ. પછી પ્રભુપાદ કે છે કે ટી ઓર મી, અને પછી પ્રભુપાદના પત્ની શું કે છે? ટી. જો આપણે એમ વિચારીએ કે એમને ટી નો કીધું હોત ને મી કીધું હોત તો પ્રભુપાદને સિલેક્ટ કરી લીધા હોત તો અત્યારે ઇસ્કોન હોત જ નહીં. બરાબર. તો જે કઈ પણ થાય ને, તો આપણે હંમેશા પ્રભુપાદના પત્નીનો ધન્યવાદ માનવો જોઈએ કે એમને ટી પસંદ કરી, એટલે આપણને આપણા આચાર્ય મળ્યા અને આપણને આટલી સરસ મજાની સંસ્થા મળી. તો 1950ના દાયકાની શરૂઆતમાં ઝાંસીમાં અભયે ધ લીગ ઓફ ડિવોટી નામનું વૈશ્વિક સંગઠન સ્થાપવાનો પ્રયાસ કર્યો. જો ઇસ્કોનની શરૂઆત થઈ ને એ અહીંથી, પેલા લીગ ઓફ ડિવોટી અહીંયા જ ઇન્ડિયામાં જ એમને સ્થાપ્યું હતું. ખૂબ જ એમને ટ્રાય કરી કે પેલા ઇન્ડિયન જે છે એ લોકોને આમાં ભાડું. બરાબર. એમના પહેલા શિષ્ય હતા આચાર્ય પ્રભાકર. તો આ એક જ વ્યક્તિ ઇન્ડિયન છે કે એમની દીક્ષા ઇન્ડિયામાં થઈ સૌથી પહેલા, પછી બધા જ ફોરેન કન્ટ્રીમાં. પછી પ્રભુપાદે ઘણા વર્ષો સુધી અહીંયા એમને છે એ ટ્રાય કરી, પણ કોઈ, આપણે તેમ કહે ને, મને તો ખબર છે, હવે અમે તો કૃષ્ણની ભક્તિ કરીએ જ છીએ. એટલે આપણે કેવું હોય, યોગ છે ને એ જ્યાંથી અમેરિકામાંથી, ફોરેન કન્ટ્રીમાંથી યોગાથી ન આવ્યો ને ત્યાં સુધી આપણે યોગ કોઈ દિવસ કર્યો જ નહીં. બરાબર. હવે કેવા યોગા પાછળ ગયેલા છીએ, યોગા ક્લાસીસ પેલા હતા જ એ જ યોગ હતા.
પણ એ અમેરિકા જઈ અને ભણી ગણીને પાછા આવ્યા ને એટલે આપણે બહુ એની ઇમ્પોર્ટન્સ સમજાયું. બરાબર. તો સેમ એવું પ્રભુપાદે શું વિચાર્યું કે હવે આ તો આટલું બધું મેં કર્યું પણ કાંઈ આમાં ફાયદો થતો નથી, એટલે પછી એ છે એ અમેરિકા ગયા. પછી શું કર્યું, એમના પહેલા શિષ્ય હતા આચાર્ય પ્રભાકર. પછી પારિવારિક જીવનનો ત્યાગ, જે ટી અને મી વાળું થયું ને પછી પ્રભુપાદ છે ઘર બાર છોડી અને હંમેશા માટે પારિવારિક જીવનનો ત્યાગ કરી દે છે. પછી મહિલા સમિતિ સંઘની શાખા માટે પછીથી એ મકાન અભય પાસેથી લઈ લેવામાં આવ્યું. જે મકાનમાં અભયચરણ છે એ રહેતા હતા ઘર બાર છોડીને પછી, તો એ મકાન પણ મહિલા સમિતિના સંઘ માટે એમ કે છે તમે ખાલી કરો ને એને નોટિસ આપે છે. એટલે પ્રભુપાદ છે એ એ જગ્યા છોડી અને જતા રહે છે. અને એમ કે છે કાં તો રાજ્યપાલની પત્ની, એ જે મહિલા મંડળ હતા ને એમાં રાજ્યપાલની પત્ની પણ એક હતા, તો કે આ ખોટે ખોટા કલેક્ટરને અને બધાને પ્રેશર આપશે જો હું ખાલી નહીં કરું તો, અને ખોટા એ લોકોને પણ હેરાન થવું પડશે, એના કરતા હું એ મકાન ખાલી કરી દઉં. અને પછી પ્રભુપાદ છે એ મકાન પણ ખાલી કરી દે છે અને એ છે એ ભગવાન ચૈતન્યના વિગ્રહને લઈ અને મથુરા ચાલતા જાય છે. અને મથુરા એ છે એ રોકાય છે અને ગૌડ્ય પત્રિકાનું સંપાદન કરે છે. અને ભક્તિ સારંગ ગોસ્વામી મહારાજ એ સજ્જન તોષની સામાયિકમાં સહાય કરે છે. ત્યારે ભક્તિ સારંગ મહારાજ છે એ સજ્જન તોષની લખતા હોય છે. અને ભક્તિ સારંગ મહારાજ છે એ શું છે તો કે ભક્તિ વેદાંત ને ગૌડીય સંઘના તેના સ્થાન પરથી બરતરફ કરવાના ઉદ્દેશ સાથે ખૂબ જ આભૂષિત ભાષામાં એક પત્ર લખ્યો. અને ભક્તિ સારંગ મહારાજના અને કેશવ મહારાજના આશ્રમના જવાબદાર સભ્ય તરીકે રહ્યા. અને હવે ફરીથી અભય શાહ એકલા હતા. થોડો સમય માટે એ ભક્તિ સારંગ મહારાજ અને કેશવ મહારાજના આશ્રમમાં રહ્યા અને પછી એ સાવ એકલા પડી ગયા. કોઈ પણ આવક એમને હતી નહીં, કોઈ પણ આશ્રય એમને નહોતો, ઘર નહોતું, રહેવું ક્યાં. એટલે અભય હતા એ દિલ્હી ગયા મથુરાથી, અને જે કોઈ પણ આમંત્રણ આપે એના ઘરે એક સપ્તાહ રહે, એવી રીતના એમને શરૂ કર્યું. હવે આમ નામ કરતા 4 વર્ષ થઈ ગયા પણ એમનું બેક ટુ ગોડે છે એ પ્રકાશિત કર્યું નહીં. પેલા ચાલુ કર્યું હતું, 1-2 વખત 3 વખત એનું પબ્લિકેશન થયું, વળી એ બંધ થઈ ગયું. વળી પાછું એમને શરૂ કરવાનું નક્કી કર્યું કે હવે મારે શરૂ કરવું છે. પછી 1956 ની શરૂઆતમાં અભયે તેનું બેક ટુ ગોડેજ સામાયિક છે એ દિલ્હીમાં ચાલુ કર્યું અને વેચ્યું. એ લખે પણ પોતે, પ્રૂફ રીડિંગ પણ જાતે કરે અને પ્રિન્ટ પણ જાતે કરાવે અને વેચવા પણ પોતે જ જાય. તો અભયે બેક ટુ ગોડેજની નવીનતમ અંકની કેટલીક પરતો ભારતના રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને એક પત્ર સાથે મોકલી. આ ભૌતિક શરીર છોડ્યા પછી તરત જ ભગવાન પાસે પાછા જવાનો મને એક સંકેત મળ્યો છે, અને આ દુનિયામાં મારા સમકાલીન સ્ત્રીઓ અને પુરુષોને સાથે લઈ જવાના એક માધ્યમ તરીકે મેં આ સામાયિક શરૂ કર્યું છે, બેક ટુ ગોડેજ. તો એ છે એમને આ સમયે વનવગડામાં હું એકલો રુદન કરી રહ્યો છું, અભયે લખ્યું. પણ મહામાત્ર એ કદી તેમને વળતો જવાબ પાઠવ્યો નહીં. કે કોઈ રાષ્ટ્રપતિને મોકલ્યું એને લેટર, પણ રાષ્ટ્રપતિએ ક્યારેય પણ એમને જવાબ આપ્યો નહીં. હવે એક સમયે એ વેચતા હતા તો ખૂબ જ ઉનાળો હતો, ખૂબ જ. તો એમને તડકામાં એક જગ્યાએથી બીજા જગ્યાએ દોડીને પ્લીઝ આ લઈ લો, જોવો, વાંચો, એવી રીતના આપણે કેમ બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ તો એવી રીતના એ ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા. તો એમને લૂ લાગી ગઈ, અને લૂ લાગી ગઈ ને તો એ ચક્કર ખાઈ અને નીચે પડી ગયા. તો ત્યારે આજુબાજુના 2-3 માણસો અને ત્યાં પેલા ડોક્ટર બોઝ હતા ને એ બધા એમને હોસ્પિટલે લઈ ગયા અને હોસ્પિટલે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરી. પછી એ વળી પાછા એકદમ સારા થઈ ગયા. તો અભયે એક બંગાળી કવિતાની રચના કરી, વૃંદાવન ભજન. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના અભાવનો વિલાપ અને ગૌડીય મઠનું પતન, એને એક બંગાળી કાવ્ય લખ્યું, વિરહ અષ્ટકમ. ગુરુ મહારાજ જતા રહે પછી એમનો વિરહ થાય ને એ દર્શાવતું એમને વિરહ અષ્ટક લખ્યું. અને ભક્તિ સિદ્ધાંત મહારાજ છે એમને સ્વપ્નમાં આવ્યા અને અભયને બોલાવ્યા અને શું કરવું અને શું ન કરવું એના એમને સૂચનો આપ્યા.
અને એમને કીધું કે હવે તમે સંન્યાસ લઈ લો એમ. ને વિનંતી કરી કે હવે આવો અને સંન્યાસી બની જાઓ. પછી ભક્તિ પ્રજ્ઞાન કેશવ મહારાજ પાસેથી તેમને સપ્ટેમ્બર 17, 1959 માં સંન્યાસ ગ્રહણ કર્યો. જો આમ એમના ગુરુભાઈ હતા. ભક્તિ પ્રજ્ઞ કેશવ મહારાજ છે ને એ એમના ગુરુભાઈ હતા. પણ તેમને સંન્યાસ લીધો હતો અને પ્રભુપાદની માત્ર બ્રાહ્મણ દીક્ષા થઈ હતી. એટલે આમ સંન્યાસના ગુરુ પણ ખરા એમના અને ગુરુભાઈ પણ ખરા. એમનો મઠ છે ને આપણે મથુરા જઈએ ને તો ત્યાં મથુરામાં વિશ્રામ ઘાટથી થોડેક આગળ જ ભક્તિ પ્રજ્ઞાન કેશવ મહારાજ એમનો મઠ છે, જ્યાં પ્રભુપાદની સંન્યાસ દીક્ષા થઈ ને એ મઠ. અને ત્યાં જે પરંપરા છે ને એમાં એમની પરંપરામાં પ્રભુપાદનો ફોટો પણ છે. પછી પ્રભુપાદથી આગળ પરંપરા આવે, પણ તે જે મેઇન મઠ છે જ્યાં એમની દીક્ષા સંન્યાસ દીક્ષા થઈ એ મઠ ત્યાં મથુરામાં આવેલો છે. પછી 1962 થી 65 દરમિયાન શ્રી ભક્તિ વેદાંત શીલ પ્રભુપાદે શ્રીમદ ભાગવતમના પહેલા 3 ભાગ રચી અને એની પ્રકાશિત કર્યા. પહેલા 3 ભાગ છે એમને લખ્યા, એનું ટ્રાન્સલેશન કર્યું, એના શું કહેવાય શ્લોક પછી શબ્દાર્થ અને એનો અનુવાદ અને ભાવાર્થ. અત્યારે જે ભાગવતમ છે એ રીતના એમને ભાગવતમ રચ્યું અને એને પ્રકાશિત કર્યું. હવે એ દરમિયાન ટોક્યો કન્વેન્શન થીમ નામનો એક જાપાનમાં પ્રોગ્રામ થવા જઈ રહ્યો હતો અને પ્રભુપાદને ખૂબ જ ઈચ્છા હતી કે મારે એમાં જવું છે. અને પેલા પ્રભુપાદે એવું વિચાર્યું કે જાપાનમાં જઈ અને પ્રચાર કરું એમ, કે જાપાન છે એ પણ આપણે જોઈએ ને તો ભૌતિકતામાં ખૂબ જ ડૂબેલો દેશ. તો ત્યાં થવાનું જ છે કે માનવ શાંતિ, વિશ્વ શાંતિ માટેનો પ્રોગ્રામ છે. તો ભક્તિ વેદાંત સ્વામી છે એને શું કર્યું કે ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન ફોર કલ્ચરલ હાર્મોની એના પ્રયોજકોને પત્ર લખ્યો અને કીધું કે મારે આમાં જવું છે. વ્યક્તિએ માનવ આત્માની કેળવણી કઈ રીતે કરવી જોઈએ. તો ફાઉન્ડેશનના મહાસચિવ શ્રીમાન તોશીહિરો નાકાનોએ કેસી ઘાટ પર તેમને તેમના વ્યાખ્યાન અને ભારતીય આધ્યાત્મિક સંસ્કૃતિ બંને માટે ઉચ્ચ આદર વ્યક્ત કરતા વળતો જવાબ આપ્યો. અને એમને એક અધિકારિક પત્ર પણ મોકલ્યો કે એમાં શું હતું કે તમે આ મુલાકાત આવો અને જે પણ ખર્ચ થશે એ જાપાન ચૂકવશે. કે જે અલગ અલગ શું કહેવાય સંપ્રદાયના આચાર્ય હોય ને, અલગ અલગ ફિલોસોફી, એ બધાને ત્યાં બોલાવે અને એમનું ડિસ્કશન થાય, એ રીતનો એ પ્રોગ્રામ થવાનો હતો. તો જાપાનના એ માણસે ત્યાં સુધી કીધું કે તમે આવો, અમે તમારે ખર્ચ બધો ઉપાડશું. તો તેમને વિનંતી કરી કે ટુ whom it may concern, આપના પાસપોર્ટ અને વિઝા 10 મે એ જાપાનમાં તેમના આગમન સમયે સમયસર મંજૂર કરવામાં આવશે. પરંતુ કોઈએ મુસાફરીનો ખર્ચ ન ચૂકવ્યો. કે તમે ત્યાં જાપાન આવશો તો રહેવાનું, જમવાનું જે કોઈ થશે એ બધો જ ખર્ચો જાપાન ઉઠાવશે. પણ અહીંયા બોમ્બે થી ટોક્યો સુધી જવા માટે જે પ્લેનનો ખર્ચો થાય ને એ ખર્ચા માટે પ્રભુપાદે ઘણા બધાને કીધું. ઇવન એને રાષ્ટ્રપતિને, પ્રધાનમંત્રીને એમને પણ પત્ર લખ્યા કે તમે મને ખાલી વિઝા પાસપોર્ટ આપો અને મને ત્યાં શું કહેવાય ટિકિટ આપો એરફેરની. પણ એ પણ છે એ લોકોએ આપ્યો નહીં અને કોઈએ એમનો ખર્ચો ઉઠાવ્યો નહીં. એટલે એ પ્રોગ્રામ છે એ કેન્સલ થયો અને એ પ્રભુપાદ ત્યાં જઈ શક્યા નહીં. હવે જુલાઈ 1962 ભક્તિ વેદાંત વૃંદાવનના રાધા દામોદર મંદિરમાં સ્થાયી થયા. હવે વિચારે ક્યાં જવું ક્યાં જવું, તો એ ક્યાં રહ્યા? ભક્તિ રાધા દામોદર મંદિરમાં. હવે રાધા દામોદર મંદિર જ કેમ સિલેક્ટ કર્યું? તો કે એ મંદિર છે ને એ જીવ ગોસ્વામીનું મંદિર હતું. એ વિગ્રહ રાધા દામોદર છે એ રૂપ ગોસ્વામીએ જીવ ગોસ્વામી માટે બનાવેલા હતા. જીવ ગોસ્વામીના અર્ચિત પૂજિત વિગ્રહ છે. અને એ મંદિર જીવ ગોસ્વામી એ સમયે કહેવાય ને કે ગૌડિય માટે એક યુનિવર્સિટી લાઈક, બધાને ત્યાંથી જ્ઞાન મળે, જે પણ જ્ઞાન જોતું હોય એ જ્ઞાન ત્યાંથી મળે. તો ત્યાં બધા જ આચાર્યો અને બધા જ ગોસ્વામીઓ રોજ એ મંદિરમાં આવી અને સાંજે કીર્તન કરે, શાસ્ત્રાર્થ કરે, ડિસ્કશન કરે, જે પણ દીટી શોધવાની વાત હતી, જે કઈ લીલાસ્તરીઓ શોધવાની વાત હતી, કઈ રીતે કરવું, શું કરવું, એ બધું જ ડિસ્કશન ત્યાં થાય.
ત્યાં એક સરસ મજાનો કૂવો છે કે એ કૂવામાંથી આ બધા જ ગોસ્વામી બધા જ આચાર્યોએ પાણી પીધેલું છે. તો પ્રભુપાદે પણ એવું વિચાર્યું કે એનાથી બેટર જગ્યા કઈ હોઈ શકે, એ કઈ નહીં, બેસ્ટમાં બેસ્ટ જગ્યા કઈ છે તો કે આ રાધા દામોદર મંદિર, એટલે એ જ મંદિરમાં એ સ્થાયી થયા. અને આજે પણ આપણે ત્યાં જઈએ ને તો એક ઓરડો ત્યાં પ્રભુપાદનો રૂમ છે, ત્યાં પ્રભુપાદ સરસ એટલા પ્રભુપાદને મૂર્તિ રાખેલી છે, વિગ્રહ રાખેલા છે, આપણને એમ જ લાગે પ્રભુપાદ બેઠા જ છે અને લખે જ છે. અને બાજુમાં પ્રભુપાદનું કિચન છે, ત્યાં પ્રભુપાદ જે કઈ યુઝ કરતા હતા યુટેન્સિલ એ બધા જ ત્યાં વાસણો પણ અવેલેબલ ત્યાં આપણને એનું જોઈ શકીએ. અને એ ઓરડામાંથી સરસ એમને મંદિર આખું દેખાતું હતું, એમને રૂપ ગોસ્વામીની સમાધિ ત્યાં છે એ એમને દેખાતી હતી. અને વૃંદાવન ચંદ્રની 4 ફૂટ ઊંચી પ્રતિમા એ પણ એમને ત્યાંથી થોડાક એના દર્શન થતા હતા. ઇવન ત્યાં સુધી કહેવાય છે કે પ્રભુપાદ જયારે એકલા રાત્રે બેઠા હોય ને, પ્રભુપાદનું કેવું હતું 1-1:30 વાગે ને એટલે ઉઠી જાય, કેટલી વખત 12 વાગે 12:30 જાગી જાય રાત્રે, અને પછી આખી રાત એકદમ નીરવ શાંતિ હોય ને ત્યારે એ લખે. તો કેટલી વખત એ એમ કે રૂપ ગોસ્વામી આવી અને લખાવે છે, કેમ કે આપણી આ ચળવળ છે એ રૂપ ગોસ્વામીની દેખરેખ નીચે ચાલે છે ને, અને પ્રભુપાદ પણ એના એક પાર્ટ છે. તો પ્રભુપાદ કે આ મેં નથી લખ્યું, મને લખાવ્યું છે, રૂપ ગોસ્વામીએ સ્વયં લખાવ્યું છે, કૃષ્ણએ સ્વયં લખાવ્યું છે. તો એવી રીતના ખૂબ જ સરસ એ જગ્યા છે. અને ત્યાં પ્રભુપાદે લખેલું આજે પણ કોટ કરેલું છે કે હું હંમેશા રાધા દામોદર મંદિરના આ ઓરડામાં રહીશ, ત્યાંથી હું ક્યારેય જઈશ નહીં. કહેવાય ને કે કૃષ્ણ ક્યારેય વૃંદાવન છોડતા નથી, તો એવી રીતના પ્રભુપાદે પણ લખ્યું છે કે હું કોઈ દિવસ આ ઓરડો છોડીને જઈશ નહીં. તો આજે પણ આપણે અહીંયા કેટલા બધા ભક્તો હોય, ગમે ત્યારે જાય ને તો એ માળા કરતા જ હોય, આપણને એમ લાગે કે પ્રભુપાદ એક નહીં તો બીજા સ્વરૂપે હાજર જ છે. તો લેખન તો માત્ર અડધું યુદ્ધ હતું, બાકીનું યુદ્ધ શું હતું? પ્રકાશન. લખી તો દીધું, હવે પ્રકાશન કઈ રીતના કરવાનું? તો હવે ભક્તિ વેદાંત એકલા જ તેમના પુસ્તકો વેચતા અને મહત્વના વ્યક્તિને દેખાડવા ચાલી નીકળતા. તો ડોક્ટર રાધાકૃષ્ણન કે જે એ સમયે રાષ્ટ્રપતિ હતા, તેમણે અંગત દર્શકો આપ્યા અને તેમના પુસ્તક વાંચવા અને અભિપ્રાય લખી આપવા રાજી થયા. રાધાકૃષ્ણને એમને આજે ભાગવતમ છે એ મોકલાવ્યા, કીધું તમે વાંચો અને એનો અભિપ્રાય આપો. પછી શિક્ષણ મંત્રાલય શરૂઆતમાં ના પાડી દીધી હતી, પછી એમને 50 નકલોનો ઓર્ડર આપ્યો અને મંત્રાલયે એમની એક નકલના 600 રૂપિયા અને પેકિંગ અને ટપાલ ખર્ચ પણ આપ્યો. અને ધીમે ધીમે ભક્તિ વેદાંત સ્વામી છે એ એવી રીતના નકલો છે એ વધારેમાં વધારે લખતા થયા, અને જેમ જેમ પૈસા આવતા ગયા એવી રીતના વધારેમાં વધારે એ પુસ્તકો છે એનું પ્રિન્ટિંગ થવા માંડ્યું. તો અમેરિકાના રાજદૂત ભવને કોંગ્રેસના પુસ્તકાલયોમાં વહેંચવા માટે 18 નકલો ખરીદી. અને જાન્યુઆરી 1964માં ભારતના ઉપરાષ્ટ્રપતિ ઝાકિર હુસેન સાથે મુલાકાત, જેમણે મુસ્લિમ હોવા છતાં ભક્તિ વેદાંતના શ્રીમદ ભાગવતમ માટે પ્રશંસા પંક્તિઓ લખી. ઝાકિર હુસેને પણ એમને એ પુસ્તકો મોકલાવ્યા હતા. શ્રીમદ ભાગવતમ એ મુસ્લિમ છે છતાં પણ એમને મોકલાવ્યા અને એમને એની સરસ પ્રશંસા માટે પંક્તિઓ લખી. શું લખી? મેં આપનું પુસ્તક શ્રીમદ ભાગવતમ ખૂબ જ રસપૂર્વક વાંચ્યું અને ખૂબ લાભ થયો. આ પુસ્તક મારી સામે પ્રસ્તુત કરવાના આપના વિચાર માટે હું ફરી આપનો ધન્યવાદ કરું છું. નહીતર એમ થાય ને કે એ તો મુસ્લિમ છે એને શું દેવાનું, પણ નહીં, ભગવાને ક્યાંય કીધું નથી કે આ હિન્દુ માટે છે, આ મુસ્લિમ માટે છે, આ શીખ માટે છે, આ આના માટે છે. એટલે પ્રભુપાદે એમને પણ આપ્યું ને એમને સરસ મજાનો એમને રિવોર્ડ પણ આપ્યો. હવે 1964 જૂન નવી દિલ્હીમાં એસી ભક્તિ વેદાંત સ્વામી સંસદ ભવનના મકાનમાં પ્રધાનમંત્રી શ્રી લાલ બહાદુર શાસ્ત્રીને મળ્યા. જો એમનો આ ફોટો છે લાલ બહાદુર શાસ્ત્રીનો. બીજા જ દિવસે ભક્તિ વેદાંત સ્વામીએ પ્રધાનમંત્રીને લખ્યું, તેમને તરત જ પ્રધાનમંત્રી દ્વારા અંગત રીતે સહી કરેલા પ્રત્યુત્તર મળ્યો કે પ્રિય સ્વામીજી, આપના પત્ર માટે ખૂબ ખૂબ આભાર. મને શ્રીમદ ભાગવતમની નકલ ભેટ કરવા બદલ હું આપનો આભારી છું. મને જાણ છે કે આપ મૂલ્યવાન કાર્ય કરી રહ્યા છો. એ એક સારો વિચાર હશે જો સરકારી સંસ્થાઓ આ પુસ્તકની નકલ ખરીદશે. કે પ્રધાનમંત્રી એમ કે સરકારી સંસ્થાઓ આ પુસ્તકની નકલો ખરીદે એટલે શું થાય? વિદેશી મંત્રાલયો છે એને જાણ કરવામાં આવ્યું
અને યુએસ છે એને નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ તૈયાર કર્યું. પાસપોર્ટ મેળવવામાં સ્વામીજીને કાંઈ મુશ્કેલી પડી નહીં અને પછી એમને પાસપોર્ટ મળી ગયો. શું કરવાનું? તો કે અમેરિકામાં જવાનો પ્રચાર કરવા માટેનો. એમના ગુરુ મહારાજે કીધું હતું ને, પાશ્ચાત્ય દેશમાં જઈ અને પ્રચાર કરજે. હવે કેટલી રીતે, પણ એમની પાસે તેટલા હતા નહીં કે પ્લેનની ટિકિટ લે અને ત્યાં ન્યુયોર્ક પહોંચે. તો શું કર્યું કે સુમતિ મોરારજી દેસાઈ, મોરારી મોરારજી દેસાઈ ની સુમતિ મોરારી, તો એમને છે એ એક શિપિંગ કંપની ચલાવતા હતા અને એ શિપિંગ કંપનીનું એક જે માલવાહક જહાજ હોય ને એ સમય દરમિયાન ન્યુયોર્ક જવાનું હતું. એ શ્રીમતી મોરારી હતા ને એ ખૂબ જ એમ પ્રભુપાદને એના પિતા માનતા હતા. તો એ કહે છે કે તમારે માટે આટલા બધા દિવસ આવી રીતના દરિયામાં ટ્રાવેલિંગ કરવું અઘરું પડશે, તમને કેટલી હેલ્થ ઇસ્યુ થઈ શકે, તમે ખૂબ હેરાન થશો, ન જાવ એમ, તમે અહીંયા પ્રચાર કરો ને, હું તમારી બીજી કઈક વ્યવસ્થા કરી દઉં. પણ પ્રભુપાદ કે નહીં, મારે તો આ જ રીતે જવું છે. તો પછી મોરારી છે એ એમનો બધી વ્યવસ્થા કરે છે અને પ્રભુપાદ છે એ જલદૂત નામના જહાજમાં બેસી અને ન્યુયોર્ક જાય છે. તો હવે ન્યુયોર્ક જઈ અને શું થાય છે એ આપણે નેક્સ્ટ સેશનમાં ભણીશું. અત્યારે આપણે આટલું જ રાખીએ. અહીં હું મારી વાણીને વિરામ આપું છું. તમે બધાએ શાંતિપૂર્વક મને સાંભળ્યા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ માતાજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ કૃષ્ણ, માતાજી, દંડવત પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ. ચલો હવે આપણે